ફૂલ મેં માછતી દેખાય છે દેખાય છે કેવળનું પાન મેં માછતી દેખાય છે ચંબેલી બાગનો મગરો રેડાવો મોગરા કેરા ફૂલ મેં માચારમાં દેખાય છે ચંબેલી બાગનો મગરો રેડાવો કેરા ફૂલ મેં માચારમાં દેખાય છે ફૂલ મેં મામાજી દેખાય છે રાજા વીરવેણ કહેવા લાગ્યો જય હું મારા પિતાની આંખોના મરણ નહીં લાવું તય હું આ ગામમાં આ રાજમાં હું પ્રવેશ નહીં થયો રાજા વીરને રાજા ફૂલગણ રેણ કહેવા લાગ્યો કઈ દીકા બળા રે વન લીધા આ કઈ કઈ કાબરા રાજા વીરને ये राजा फूलगण रे जवाला जोया देवा राजा नर रे राजा रतनादि कराया नर रे राजा કાપી નાખ્યો કરડી વણ અંગોરી વણ કાપી નાખ્યો રાજા વીરને રાજા ફૂલગણ તરસ લાગી છે રાણી હંસાબની બહેન કહેવાય રાણી હંસાબની મોહનાગળ ભાઈ આવી ગઈ છે અરે રે મારા બાપ ચૈત્ર વૈશાખનો રવ માકડાનું મસ્તક ફાટે એવો તાપ પડી રહેલો राजा फूलगण तरस लागी ओ राजा वीरे हबर मारी बात गई अरे रे मारा राजा फूलगण ने तरस लागी कलड़ी वण गोरी वण राणी हिसाबनी नहीं मोहना गवाया बापू जल हलाटनी वाय बापू जल सलाटनी वाय राणी हिसाबनी मूर्ता बनाया कोने बापू सल हलाट न मोहना गवायनी मैं राणी हिसाबनी मूर्ता राजा फूलगण ने तरस लागी जई छे राजा फूलगण रेण कहेवा लाग्यो के राजा रे रे रे
જીવ્યો ચારે વના ખલખેલાવા ચેલાયા રાજા ફૂલગણને તરસ લાગી રાજા ફૂલગણ રહીને કહેવા લાગ્યો કે મારા બંધવા રાજા વીર મારથી તરસે રહેવાતો નહીં મારો તરસે જીવ જાય છે રાજા વીરને ખબર હતી કે મોહનાગળ વાયમાં રાજા ફૂલગણ જશે તો પાછો આવવાનો નથી કેમ કે રાણી હૈસાબરીની જ્યારે મૂર્તા જોવે રાણી હૈસાબરીની મૂર્તા જો મોહના માયણ ભૂખ ને તરહ બધું જ જોવે રાજા ફૂલગણ ઉતરી પડ્યો રાણી હૈસાબરીની મૂર્તા બાપુ સલાઠે મેકેલી જલ સલાઠે રેણ મેકેલી એ મૂર્તા જોતા રાજા ફૂલગણની ભૂખ ને તરસ બધું જતું રહ્યું મોહનાગળ વાયમાં સમળકોટ બની ગયો રાજા વીરને ખબર પડી કે માનું ના માનું મારો બંધવો જોયો પાછો આવવાનો નથી રાજા વીરે તૈસી જેવ કર્મી રેવંદ હતો કઈ કાબરો રેવંદ હતો એ રેવંદ લઈને ચાલતો પડી જાય માતા જહુભાઈ મેળીનું મન આવ્યું જહુભાઈ મેળી એ રાજા વીર જહુભાઈ મેળીના વનમાં ઉતરી પડ્યો જહુભાઈ મેળી ખાવ ખાવ કરતી આવવા લાગી તારે રાજા વીર બોલ્યો કે મને ખાવ હોય તો ખાઈ જાવ પીવો હોય તો પી જાવ પણ ચારેનો ઠપકો નહીં બેઠાય કે તમારે જહુભાઈ મેળી કહેવા લાગી રાજા વીર બોલ્યો કે મારે જવું મારા એ પિતાની જોના લેવા જવું કાશી તો રહ્યો ને તાલાવીર રાજા રાજા